કૃષ્ણ બાળ મિત્રો નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસમાં બાળ મિત્રો આપણે આઈ બુકમાં શરૂઆત કરવાની છે। આઈ બુકમાં પ્રકરણ નંબર 6 રિયાની મુસાફરી। ચલો પહેલો પ્રશ્ન આપણે જોઈએ છીએ। રિયા ટ્રેનમાં ક્યાં જવાની હતી એવું આપણને કીધું છે, તો એમાં જવાબ આવશે એ, રિયા ટ્રેનમાં વાપી જવાની હતી। ત્યાર પછી બીજો સવાલ છે, રિયા વાપી કેમ જવાની હતી? તો એમાં જવાબ લખવાનો છે કે વેકેશન હોવાથી રિયા તેના મામાના ઘેર વેકેશન ગાળવા જવાની હતી। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી ત્રીજો સવાલ એવો આપ્યો છે કે જીયા ક્યાં જવાની હતી? તો જીયા ક્યાં જવાની હતી? તો જીયા દમણ જવાની હતી। ક્યાં જવાની હતી? દમણ। તો સી ઉપર તમારે ખરું કરવાનું છે। ત્યાર પછી છે એના પછીનો સવાલ કે રિયા અને જીયા શા માટે ઉત્સાહી હતા? તો આ પ્રશ્ન તમારે લખેલો જ છે બાળ મિત્રો, ફક્ત સમજવાનો છે કે રિયા અને જીયા બંને મિત્રો ટ્રેનની મુસાફરીથી એક સાથે વ્યાપી જવાના હતા। રિયા અને જીયા બંને મિત્રો એક સાથે ક્યાં જવાના હતા? વાપી જવાના હતા। આમ એક સાથે ટ્રેનની મુસાફરી કરવા મળશે તે વિચારીને તેઓ ઉત્સાહી હતા। ત્યાર પછી છે પાંચમો પ્રશ્ન, રિયાનું કુટુંબ અને જીયાનું કુટુંબ બંને કુટુંબો સાથે જવાનું નક્કી કર્યું હતું, તો આ વિધાન કેવું આવશે? તો આ વિધાન આવશે ખરું। ત્યાર પછી છે કે છઠ્ઠો પ્રશ્ન, રિયાના પિતાએ કેટલા દિવસ પહેલાં રેલવેની ટિકિટ બુક કરાવી હતી? તો 15 દિવસ પહેલાં તેણે રેલવેની ટિકિટ બુક કરાવી હતી, તો બી જવાબ આવશે 15। ત્યાર પછી સાતમું છે, રેલવેમાં મુસાફરી કરવા ટિકિટ બુકિંગ અગાઉથી કરવું ફરજિયાત છે, તો આ વિધાન ખોટું છે। અગાઉથી કરવું કંઈ ફરજિયાત નથી, તમે ત્યારે પણ ટિકિટ લઈ શકો છો। ત્યાર પછી છે આઠમો પ્રશ્ન બાળ મિત્રો તમને લખીને જ આપ્યો છે કે લોકો રેલવેની ટિકિટનું ઘણા દિવસ અગાઉથી બુકિંગ કરાવે છે, કારણ કે તો એ તમારે પ્રશ્ન ફક્ત સમજવાનો છે કે લાંબા અંતરની મુસાફરી ટ્રેનથી કરવી સરળ પડે છે, વળી આવી મુસાફરી મોટાભાગે પહેલેથી જ નક્કી હોવાથી ટિકિટ બુકિંગ કરાવવાથી બેસવાની કે સૂવાની જગ્યા સારી રીતે મળી રહે છે, આથી અગાઉથી ટિકિટ બુકિંગ કરાવવામાં આવે છે। એટલે કે આપણને ખબર જ હોય છે કે આપણે આવતા મહિને અહીંયા જવાનું છે, તો આપણે બુકિંગ કરાવી દઈએ તો આપણને બેસવાની અને સૂવાની સરસ સગવડતા મળી રહે, માટે અગાઉથી જ ટિકિટ બુકિંગ કરાવતા હોય છે। ત્યાર પછી નવમો પ્રશ્ન છે કે જીયાના કુટુંબે મુસાફરી શા માટે રદ કરી? જીયાના કુટુંબે મુસાફરી શા માટે રદ કરી? આ પ્રશ્ન પણ તમારે લખેલો જ છે કે મુસાફરીના માત્ર 2 દિવસ બાકી હતા ત્યારે જીયા ખૂબ જ બીમાર થઈ ગઈ હતી, તેથી ડૉક્ટરે તેને આરામ કરવા કહ્યું હતું, આથી જીયાના કુટુંબે મુસાફરી રદ કરી હતી। ત્યાર પછી છે 10મો પ્રશ્ન, બીમાર અવસ્થામાં જીયાએ મુસાફરી કરી હોત તો શું મુશ્કેલી પડત? તો એમાં પણ તમારે લખવાનું છે કે કઈ મુશ્કેલી પડત, તો ચલો એમાં લખો બાળ મિત્રો કે બીમાર અવસ્થામાં જીયાએ મુસાફરી કરી હોત તો તેની તબિયત વધુ બગડત અને તેને પૂરતી તબીબી સારવાર પણ ન મળત, જેને કારણે કદાચ તેનું વધુ તકલીફ એને પડત એમ। 11મું છે, જીયાનું ફરવા જવાનું બંધ રહેતા રિયા ખુશ થઈ ગઈ, તો આ વિધાન કેવું છે? ખોટું। ફરવાનું બંધ થાય તો કંઈ ખુશ થાય? દુઃખી થાય, એટલે એમાં શું આવશે? ખોટું આવશે। ત્યાર પછી છે રિયા, 12મો પ્રશ્ન, રિયા કયા કારણે નિરાશ થઈ? તો આ પણ તમારી આઈ બુકમાં જવાબ લખેલો જ છે, ફક્ત સમજવાનો છે તમારે
કે રિયા કયા કારણે નિરાશ થઈ, તો રિયા અને જીયાના કુટુંબો એકસાથે રેલવેમાં મુસાફરી કરવાના હતા, પરંતુ જીયા બીમાર પડતા તેના કુટુંબે મુસાફરી ન કરવાનું નક્કી કર્યું. આમ જીયાનું જવાનું બંધ રહેતા રિયા નિરાશ થઈ ગઈ હતી. ત્યાર પછી 13મો પ્રશ્ન છે કે જીયાએ રિયાને કઈ યુક્તિ સૂઝાડી? તો જીયાએ રિયાને કહ્યું કે તું મારી મુસાફરી વિશે બધું એક ડાયરીમાં લખજે અને મોબાઈલમાં ફોટા અને વિડીયો પણ લેજે. તું જ્યાં પાછી આવીશ ત્યારે હું તારી ડાયરી વાંચીશ, ફોટા અને વિડીયો જોઈને આનંદ માણીશ. તો 13મા પ્રશ્નનો જવાબ તમને સમજાણો બાળ મિત્રો કે કઈ યુક્તિ સુઝાડી હતી જીયાએ રિયાને? તો કે તું ફરવા જા, ત્યાં ડાયરી લખજે ક્યાં ક્યાં ગયા હતા, બરાબર, મોબાઈલમાં ફોટા લેજે, વિડીયો લેજે, તું જ્યારે પાછી આવીશ ત્યારે હું બધું વાંચીશ અને જોઈ લઈશ અને આનંદ માણી રહીશ. ત્યાર પછી છે 14મો પ્રશ્ન કે રિયાએ પોતાના થેલામાં શું શોધીને મૂક્યું? તો તેમાં જવાબ આવશે ડી. ડીમાં શું આવે છે? પેન. બી અને સી બંને, તો બીમાં શું આવે છે? પેન અને નોટબુક બંને એને શોધીને મૂક્યું. ત્યાર પછી 15મો પ્રશ્ન છે તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે? તો એમાં તમારે જવાબ લખવાનો છે બાળ મિત્રો કે અમે બસ, રિક્ષા, સ્કૂટર, બાઇક, ટ્રેક્ટર, ટ્રેન અને છકડો વગેરે વાહનોમાં મુસાફરી કરી છે. ત્યાર પછી 16મો પ્રશ્ન છે એમાં જોડકા તમને આપેલા છે. રસ્તા પર દોડે, તો રસ્તા પર શું દોડે બાળ મિત્રો? તો રસ્તા પર બસ દોડે. ત્યાર પછી પાણીમાં, તો પાણીમાં હોડી ચાલે, હવામાં એરોપ્લેન ઉડે અને પાટા પર રેલગાડી દોડે. તો અહીંયા તમારે લખવાનો છે જવાબ ક, ડ, અ અને બ. ત્યાર પછી 17મો પ્રશ્ન છે રિયા અને તેનું કુટુંબ કઈ તારીખે વાપી જવા નીકળ્યા? તો એમાં જવાબ લખો રિયા અને તેનું કુટુંબ 28મી મેના રોજ વાપી જવા નીકળ્યા. ત્યાર પછી 18મો પ્રશ્ન છે રિયાના પપ્પાને ખાલી જગ્યાની બેઠક મળી હતી. તો રિયાના પપ્પાને વચ્ચેની બેઠક મળી હતી, તો એમાં જવાબ આવશે વચ્ચેની. ત્યાર પછી 19મો પ્રશ્ન છે રિયાએ કયા દિવસે મુસાફરી શરૂ કરી? તો એમાં જવાબ આવશે રિયાએ પૂનમના દિવસે મુસાફરી કરી હતી. ત્યાર પછી 20મો પ્રશ્ન છે રિયા વાપી જવા કયા રેલવે સ્ટેશન પર પહોંચી? તો વાપી જવા માટે તે ગાંધીધામ રેલવે સ્ટેશન પર પહોંચી. જવાબ આવશે સી. ત્યાર પછી 21મું છે ટ્રેન સ્ટેશન પર આવી ત્યારે તે એકદમ ખાલી હતી. તો આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યાર પછી 22મો પ્રશ્ન છે રિયાએ મુસાફરી કરી તે ટ્રેનનું નામ ખાલી જગ્યા હતું. તો લખો કચ્છ એક્સપ્રેસ. ત્યાર પછી 23મો પ્રશ્ન છે ટ્રેનના ડબ્બા આગળ કેમ ખૂબ ભીડ હતી? તો તેમાં તમારે બાળ મિત્રો જવાબ લખેલો છે, ફક્ત સમજવાનો છે કે ટ્રેનના ડબ્બા આગળ ખૂબ ભીડ હતી. ટ્રેનના ડબ્બા આગળ ખૂબ ભીડ હતી. કેમ હતી? તો ટ્રેનના ડબ્બાના દરવાજામાંથી કેટલાક મુસાફરો પોતાનો સામાન લઈને ઉતરતા હતા, જ્યારે કેટલાક મુસાફરો પોતાનો સામાન લઈને ચડતા હતા. જ્યારે કેટલાક ડબ્બામાં ચડવા માટેની જગ્યા મળે નહીં તેની રાહ જોઈ રહ્યા હતા, માટે ટ્રેનના ડબ્બા આગળ ભીડ હતી. ત્યાર પછી 24મો પ્રશ્ન છે બાળ મિત્રો કે રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં શાંતિથી ચડવાનું કેમ કહ્યું હશે? તો એમાં તમારે લખવાનું છે
કે ટ્રેન સ્ટેશન પર 15-20 મિનિટ ઊભી રહેવાની હતી, તેથી ટ્રેનમાં ચડવાની ઉતાવળ કરવાથી પડી જવાય એના કરતાં શાંતિથી ચડવાની તેમણે સલાહ આપી હતી કે ઉતાવળ કરવા જાય અને પડી જાય એટલા માટે. તો અહીંયા આપણે બાળ મિત્રો 24 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 25મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ. અહીંયા આપણે 24 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 25મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.